ભિલોડાના મોડાસા સહિતના કેટલાક ગામોમાં વરસાદ પડ્યો. ભિલોડાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ખેતી લાયક વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદનો રાઉન્ડ હવે શરૂ થયો છે. અરવલ્લીના મોડાસામાં વરસાદ પડી રહ્યો છે. ભિલોડાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા જગતના સાથમાં ખુશીનો માહોલ છે. વાતાવરણ ખુશનુમા થયું છે. ઠંડક ભર્યા વાતાવરણની લોકો મજા માણી રહ્યા છે. તો સાવરકુંડલામાં સાંબેલાધાર વરસાદ પડી રહ્યો છે અને સાવરકુંડલામાં વરસાદ પડતા જગતના સાથમાં ખુશીનો માહોલ છે. ઘણી બધી એવા નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે અને પાણી ભરાતા સામાન્ય જનતા મુશ્કેલીમાં મુકાયેલી છે. મેઘાભિષેક થઈ રહ્યો છે, વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. નાળ, થવી, વિરડી સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાની સવારી આવી પહોંચી છે. અમરેલીના સાવરકુંડલાના વિસ્તારોમાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ડેમો, ચેકડેમો, નદી નાળાઓ છલકાયા છે. મેઇન બજાર, પોસ્ટ ઓફિસ રોડ પર પણ પાણી ભરાયા છે. મુશ્કેલીમાં છે સામાન્ય જનતા. ટેક્સ ભરે છે, લોકો ટેક્સ ભરે છે કારણ કે સામાન્ય જે જનતા છે તેમને પ્રાથમિક સુવિધાઓ મળી રહે, પરંતુ દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ હોય છે. રોડ રસ્તાઓની બિસ્માર હાલત હોય છે. પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. જોકે જગતના સાથમાં ખુશીનો માહોલ. તો પાલનપુરમાં પણ સારો વરસાદ પડ્યો છે. અમદાવાદ આબુ રોડ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. ગઢામણ પાટિયા સાંઈબાબા મંદિર રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં છે. વાહન ચાલકોને પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. એક કલાકમાં 1 થી 1.5 ઇંચ જેટલો વરસાદ વરસતો હાઈવે વિસ્તાર ઉપર ભર્યા છે પાણી. આપ જોઈ શકો છો અહીંયા દ્રશ્યોમાં પાલનપુર આબુ રોડ જે હાઈવે છે તે હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભર્યા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે જે વરસાદ વરસી રહ્યો હતો, 1 કલાકમાં 1 થી 1.5 ઇંચ જેટલો જે વરસાદ હતો તે વરસાદ વરસતા પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભર્યા છે. અહીંયા જે દ્રશ્યો બતાવીશ તમને, જે હાઈવે વિસ્તારના છે, પાલનપુર અમદાવાદ જે આબુ રોડને હાઈવો જે જોડતો માર્ગ છે તે માર્ગ ઉપર કેડસમા પાણી ભરાય છે અને તેના જે વાહનો છે તે વાહનો અત્યારે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. એટલે કે વાહન ચાલકોને આ વરસાદના ભરાયેલા પાણીથી ભારે મુશ્કેલી વેઠવાનો વારો છે. બફારા અને ગરમી બાદ આ વરસાદ શરૂ થયો હતો અને 1 કલાકમાં 1 થી 1.5 ઇંચ જેટલો વરસાદ વરસતા પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. મોગજી ચૌધરી, વીટવી, બનાસકાંઠા. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટના ગામડાઓમાં ધોધમાર વરસાદ પડ્યો. ટીંબી, પાટી અને માણસામાં ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદના કારણે ગામના રસ્તા પર પાણી વહેતા થયા છે. ટીંબી, પાટી અને માણસામાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે. ખુશનુમા વાતાવરણ છે. સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જગતના સાથમાં ખુશીનો માહોલ છે. રસ્તા પર પાણી વહેતા થતા મુશ્કેલીનો સામનો સામાન્ય જનતાને. બોટાદના ગઢડામાં લાંબા વિરામ બાદ વરસાદ પડ્યો. ગઢડાના ઢસા, ગુંદાણા, રણિયાણા વિસ્તારમાં વરસાદ પડ્યો છે. લાંબા સમય બાદ વરસાદનું આગમન થતા લોકોમાં ખુશીનો માહોલ છે. જિલ્લામાં સરેરાશ કરતા ઓછો વરસાદ નોંધાયો છે. તો બનાસકાંઠામાં વરસાદ પડી રહ્યો છે. બનાસમાં વરસાદ પડતા જગતના તાતમાં ખુશીનો માહોલ છે. તો બનાસકાંઠામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. લાંબા વિરામ બાદ બનાસકાંઠા જિલ્લામાં ફરી એક વખત મેઘરાજાની સવારી આવી પહોંચી છે. બનાસકાંઠામાં મેઘરાજા આવી પહોંચતા જગતના તાતમાં ખુશીનો માહોલ છે. પાલનપુર અને દાંતીવાડામાં વરસાદ પડી રહ્યો છે. પાલનપુરમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખુશનુમા વાતાવરણ થયું છે. જગતના તાત એટલે કે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખૂબ જ એવો સારો વરસાદ પડી રહ્યો છે. ત્યારે બનાસકાંઠામાં વરસાદ પડતા નદી નાળાઓ છલકાતા, ચેકડેમો છલકાતા જગતના તાતમાં ખુશી છે. અને આ વખતે એવી પણ આશા છે કે બનાસકાંઠામાં પાણીની સમસ્યા નહીં રહે, કારણ કે દર વર્ષે બનાસકાંઠામાં પીવાના પાણીની સમસ્યા ઉનાળામાં સર્જાતી હોય છે. એટલે કે આ વખતે વરસાદ સારો વરસ્યો છે. બનાસકાંઠામાં નદી નાળાઓ છલકાઈ રહ્યા છે, ત્યારે આ વખતે એવી સૌ કોઈની આશા છે કે ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા નહીં રહે. બનાસકાંઠાના પાલનપુરમાં 1 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. 10 જેટલા ગામોને જોડતા માર્ગ પર પાણી ભરાઈ ગયા છે. ગઢામણ, સાંગરસના ટાકરવાડા સહિતના ગામડાઓને જોડતા માર્ગ પર પાણી ભરાયા.